સ્વાગત છે ફરી એકવાર તમારું નવો વિડીયોની અંદર। તો આજે આપણે તમને જબરદસ્ત નેમ આર્ટનું સ્ટેટસ એડિટિંગ કરતા શીખડાવશું, જબરદસ્ત રીલ્સ નેમ વાળી તે બનાવતા શીખડાવશું ફૂલ પ્રોજેક્ટની અંદર। તો કોઈ પણ મિત્રો ચેનલ સાથે નવા હોય તો આપણે દરરોજ ફૂલ પ્રોજેક્ટની અંદર વિડીયો બનાવતા શીખીએ છીએ। બસ તેના નોટિફિકેશન માટે તમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી સાથે જે ઘંટીનું આઇકન છે તેને દબાવી દેજો, અને દરરોજ નવા વિડીયોની નોટિફિકેશન છે તે મળી જશે। તો ચાલો તમારો ટાઈમ વગેરે વગર તમને જબરદસ્ત જે નેમ આર્ટ વાળો રીલ્સ છે તે બનાવતા શીખડાવીએ। तो मित्रों डेमोनी अंदर તમે જે નેમ આર્ટ વાળો વિડિયો જોશો એવો નેમ આર્ટ વાળો વિડિયો તમે એક ફૂલ પ્રોજેક્ટ ની અંદર બનાવી શકશો। કોઈ પણ કોડ નથી, બસ તમારે વિડિયોના ડિસ્ક્રિપ્શનમાં જવાનું છે, તમને ફૂલ પ્રોજેક્ટ લિંક મળશે। બસ એ ફૂલ પ્રોજેક્ટની જે લિંક છે એના પર ક્લિક કરો અને પ્રોજેક્ટ તમારો એડ થઈ જશે। પ્રોજેક્ટ એડ ન થાય, કાંઈ પણ એરર પ્રોબ્લેમ તમારી પાસે શો થતી હોય તો એનો તમારે સ્ક્રીનશોટ શેર કરવો હોય તો આપણે ટેલિગ્રામની જે ચેનલ છે ત્યાં આગળ આવી તમે સ્ક્રીનશોટ શેર કરી શકો છો। આપણે પૂરેપૂરું સોલ્યુશન કરવાની કોશિશ કરી દઈશું। રેડી? તો આજનો જે પ્રોજેક્ટ છે તમારો એડ થઈ જાય છે, ઉપર તરફ કઈ છે આગળ આવવાનું રહેશે। આગળ આવશે તમને આગળ એક લાઈન દેખાય છે, લખ્યું છે રોહિત, આના પર ક્લિક કરી દો। તમારે આગળ ક્લિક કરશો નીચે એક ઓપ્શન આવશે એડિટ ટેક્સ્ટ લખેલું, બસ આના ઉપર ક્લિક કરવાનું છે। આ જે નામ લખેલું આવ્યું છે આને તમારે ડિલીટ કરી દેવાનું છે, અને તમારે આ જે એરો છે એની ઉપર ક્લિક એટલે કે કેપિટલમાં ક્લિક કરી દેવાનું છે। બધા અક્ષર કેપિટલમાં આવશે પહેલી ABCD ની અંદર। હવે તમારે જે નામ લેવું છે બસ તે નામ તમારે આગળ લખી દેવાનું છે। આપણે અલ્પેશ લખ્યું છે, રાઇટનું આઇકન છે એના પર ક્લિક કરી દઈશું, અને અહીંયા તમને એક બોક્સ દેખાઈ દેશે। આ બોક્સ ઉપર ક્લિક કરી એક કેમેરો આવશે એના પર ક્લિક કરવાનું છે। તમારો વિડીયો બની અને કમ્પ્લીટ થઈ જશે। બાકી તમારે કોઈ પણ વસ્તુ શેર કરવાની જરૂર નહીં પડે, વિડીયો બની જશે। વિડીયોમાં કાંઈ પણ તમે એરર આવે તો આપણે સ્ક્રીનશોટ શેર કરી દેજો ટેલિગ્રામની અંદર। ટેલિગ્રામ ચેનલની લિંક ડિસ્ક્રિપ્શનની અંદર તમને આપેલી છે। રેડી? હવે વિડીયોને સેવ કરવા માટે શેરનું જે આઇકન છે એના પર ક્લિક કરી આ તમારે એક્સપોર્ટના બટન પર ક્લિક કરવાનું છે, એટલે તમારો વિડીયો છે તમારી ગેલેરીની અંદર સેવ થઈને આવી જશે। તો મળશે નવા વિડીયોની અંદર મિત્રો, ત્યાં સુધી ગુડ બાય।